હેલો મિત્રો, ફરીવાર તમારું આ નવા વિડીયોની અંદર સ્વાગત છે। તમે યુટ્યુબર હો અને તમે વિડીયો અપલોડ કરો છો અને તમને આવા પ્રકારનો કંઈક પ્રોબ્લેમ જોવા મળે છે, તો એ શેના લીધે આવે છે એ હું તમને આ વિડીયોની અંદર વાત કરવાનો છું। આ શા કારણે આવે છે, શું તમે ટાઇટલ, ટેગ, ડિસ્ક્રિપ્શન સરખી રીતે જ લખ્યું છે તો પણ આ તમને પ્રોબ્લેમ આવે છે, શું વાંધો છે એ હું તમને આ વિડીયોની અંદર વાત કરવાનો છું। તો તમે વિડીયો છેલ્લે સુધી જોજો અને આ વિડીયો જોયા પછી તમને મનમાં કાંઈ કન્ફ્યુઝન નહીં રહે અને તમને સરળતાથી સમજાઈ જશે કે આ શેના કારણે આ પ્રોબ્લેમ આવે છે। તો તમને આ નાનો એવો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઈક તો જરૂર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવા મારા યુટ્યુબના આવનારા વિડીયો તમને સહેલાઈથી મળી રહે। તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ। તો આપણે મોબાઈલ ફોનની સ્ક્રીન ઉપર આવી ગયા છીએ અને જે તમને પ્રોબ્લેમ આવે છે એ હું તમને લાઈવ દેખાડું છું કેવી રીતે પ્રોબ્લેમ આવે છે। સૌથી પહેલાં તમે વાયટી સ્ટુડિયોમાં એડિટ કરીને વિડીયો અપલોડ કરો છો એટલે તમને આવો પ્રોબ્લેમ આવે છે। આ મારો એક વિડીયો છે એ હું અપલોડ કરું છું, આ સેવ ઉપર ક્લિક કરું એટલે આ પ્રકારનો પ્રોબ્લેમ આવે છે। આ શા માટે આવે છે? અમુક લોકો એમ કહે છે કે તમારું નેટવર્ક સરખી રીતે ન આવતું હોય એટલે આ પ્રોબ્લેમ આવે છે। અમુક લોકો એમ કહે છે કે ડિસ્ક્રિપ્શનમાં તમે આવા આઇકન લગાડો એટલે આવું આવે છે, પણ એવું કાંઈ નથી। આ પ્રોબ્લેમ આ ટેગના લીધે આવે છે। આ ટેગ વધી જાય છે એટલે આ પ્રોબ્લેમ આવે છે। હું તમને દેખાડી શકું છું। આ વાયટી સ્ટુડિયો ક્રોમમાં ઓપન કરીને દેખાડું, તમારે કેટલા અક્ષરના ટેગ લખવાના હોય છે। આ આપણો યુટ્યુબ સ્ટુડિયો ક્રોમ બ્રાઉઝરમાં ઓપન કર્યો છે। એમાં સૌથી પહેલાં તમારે આ વિડીયો ઉપર ક્લિક કરવાનું અને જે વિડીયો અપલોડ કરવામાં તમને પ્રોબ્લેમ આવે છે એ વિડીયો સિલેક્ટ કરવાનો। તો મેં આ વિડીયો સિલેક્ટ કરી લીધો છે, મને આ વિડીયોની અંદર પ્રોબ્લેમ આવે છે। એના પછી તમારે આ ટેગ ઉપર ક્લિક કરવાનું, શો મોર અને આ ટેગ લખેલા આવી ગયા છે। તમે અહીંયા જોઈ શકો છો કે ટેગ આપણે 500 અક્ષર સુધીના લખવાના હોય છે। 500 કરતાં વધારે લખાઈ જાય તો વિડીયો સેવ કરવામાં પ્રોબ્લેમ આવે છે, એટલે તમે મિનિમમ 500 અક્ષર સુધીના ટેગ લખી શકો છો અને વિડીયો પછી સેવ કરી શકો છો। તો હું મારો વિડીયો તમને હવે સેવ કરીને દેખાડું। આ વિડીયો છે આપણો। અમુક ટેગ હું ડિલીટ કરી નાખું છું। ચાલો હવે હું વિડીયો તમને સેવ કરીને દેખાડું। આ વિડીયો ઇઝીલી સેવ થઈ જશે। તમે જોઈ શકો છો વિડીયો સેવ થઈ ગયો છે। બસ આ વિડીયોની અંદર આટલું જ હતું। તમને આ યુટ્યુબની માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક યુ।